नमस्कार विद्यार्थी मित्रों, वर्ड ऑफ साइंस एटले के विज्ञान विषय में हूँ चंदन राठौड़ आपनो हार्दिक स्वागत करूँ छूँ। आज आपने सामाजिक विज्ञान आ विषय अंतर्गत आपने धोरण 7 प्रकरण 6 मध्ययुगीन शासन व्यवस्था अने स्थापत्य आ पाठनी आ वीडियो में आपणे चर्चा करीशुं। तो चालो आज आपणे मध्ययुगीन शासन व्यवस्था अने स्थापत्य विषे थोड़ी माहिती मेळवीए। मित्रों, तमे तमारा गाममां अथवा तो आजूबाजूमां अहीं बताया मुजबना पाळियाना चित्रों जे दर्शाव्या छे ते मुजबना पाळियाओ तमे तमारा गाममां जोया हशे। तो आवा पाळियाओ परथी आपणे जे ते समयना इतिहास विषे थोड़ी माहिती मेळवी शकीए छीए। मित्रों, आ उपरांत अहीं दर्शाया मुजब तमे तमारा गाम अथवा तो आजूबाजू में घणा बधा मंदिरों पण जोया हशे। तो मित्रों, आ मंदिरना बांधकाम अने तेनी बांधणीओ परथी पण आपणे जे ते समयना इतिहास विषे आपणे माहिती मेळवी शकीए छीए। मित्रों, आ उपरांत घणी जग्याए तमे प्रवास दरमियान किल्लाओ पण जोया हशे। तो आ किल्लाओनी बांधणी अने तेमना स्थापत्य उपरथी आपणे जे ते समयना इतिहास विषे माहिती मेळवी शकीए छीए। आप अहीं किल्लाओना चित्रों जोई रह्या छो। मित्रों, आगळ वात करीए राजपूत युग। तो आ पाठमां आपणे राजपूत युग समय दरमियाननी शासन व्यवस्था, साहित्य, स्थापत्य तेमज बाह्य चढ़ाईओ विषे टूंकमां माहिती मेळवीशुं। तो मित्रों, सौ प्रथम वात करीए आपणे शासन व्यवस्थानी। तो राजपूत युगमां शासन व्यवस्था केवा प्रकारनी हती? तो राजपूत युगनी शासन व्यवस्था राजाशाही प्रकारनी हती। राजानुं पद वंश परंपरागत गणातुं हतुं। राजा पोताना उत्तराधिकारीने नियुक्त करी शकता हता। राजा प्रजा कल्याणना कार्यो करता हता। वहीवटमां राजाने मदद करवा माटे घणा बधा प्रकारना मंत्रीओ हता। सामंतशाही शासन पद्धति हती। पंचायतो अने ग्राम सभाओ पण भराती हती अने घणीवार लोको राजाने चूंटता पण हता। मित्रों, आगळ वात करीए साहित्य। राजपूत युग समयना साहित्यनी वात करीए तो महाकवि माघे शिशुपाल वध नामनुं महाकाव्य रच्युं हतुं, जेमां श्रीकृष्णे शिशुपालनो वध केवी रीते कर्यो तेनी माहिती दर्शाववामां आवी हती। मित्रों, आ उपरांत नळदमयंती नामनुं नाटक पण रचवामां आवेलुं हतुं। ક્યાંક રાધા અને કૃષ્ણના દ્રશ્યો અને પ્રસંગોનું વર્ણન પણ કરવામાં આવેલ હતું। આ ઉપરાંત હેમચંદ્રાચાર્ય દ્વારા સિદ્ધહેમ શબ્દાનુશાસન અને કુમારપાળ ચરિત્ર નામના નાટકો અને વ્યાકરણ ગ્રંથની રચના કરવામાં આવેલી હતી। આ ઉપરાંત ભવભૂતિએ ઉત્તર રામચરિત નામનું નાટક લખેલું હતું। આ ઉપરાંત નારાયણ પંડિત દ્વારા પંચતંત્રના આધારે હિતોપદેશ વગેરે વાર્તા સંગ્રહની રચના કરવામાં આવેલી હતી। મિત્રો, આગળ વાત કરીએ સ્થાપત્યની। તો જે તે સમયની વાત કરીએ તો રાજપૂત યુગમાં ઘણા બધા મંદિરો, કિલ્લાઓ, રાજમહેલો જે આપ ચિત્રમાં જોઈ રહ્યા છો, આ ઉપરાંત વાવ તેમજ જળાશયોનું બાંધકામ કરવામાં આવેલું હતું। આ ઉપરથી જે તે સમયના શિલ્પોનો ખ્યાલ આવે છે। મિત્રો, ઉત્તર પ્રદેશમાં આવેલ ખજુરાહોનું મંદિર અને તેના સ્થાપત્ય આપ અહીં જોઈ રહ્યા છો। આ ઉપરાંત ભુવનેશ્વરનું જગન્નાથપુરીનું મંદિર અને તેનું સ્થાપત્ય આપ અહીં જોઈ રહ્યા છો। આ ઉપરાંત વાત કરીએ કોણાર્કના સૂર્ય મંદિરનું બાંધકામ પણ કરવામાં આવેલ હતું। આ ચિત્ર આપ કોણાર્કના સૂર્ય મંદિરના બાંધકામ અને સ્થાપત્યની રચના જોઈ રહ્યા છો, જે એક રથ આકારનું હતું।
आ उपरांत बात करिए तो गुजरातना मोढेरानी अंदर आवेला सूर्य मंदिर जे आप अहीं चित्रमां जोई रह्या छो जेमां सूर्यनु प्रथम किरण तेना उपर पड़तुं हतुं। आ उपरांत कश्मीरनुं मारतंड मंदिर पण सूर्य किरणोने आधारे रचवामां आव्युं हतुं। मित्र आ उपरांत आपणे वात करिए तो दक्षिण भारतमां ઇલોરામાં હિન્દુ બૌદ્ધ અને જૈન એમ ત્રણ ધર્મની ગુફાઓ છે, તેમાં કૈલાસ મંદિર એક ભવ્ય મંદિર છે જે આપ અહીં જોઈ રહ્યા છો। આ ઉપરાંત મુંબઈ નજીક એલિફન્ટાની ગુફા આવેલી છે જેમાં ત્રણ મુખવાળા શિવનું શિલ્પ ખૂબ જ પ્રચલિત છે જે આપ અહીં ચિત્રમાં જોઈ રહ્યા છો। આ ઉપરાંત વાત કરીએ તો મદુરાઈનું મીનાક્ષી મંદિર આખા દેશમાં પ્રખ્યાત છે જે આપ ચિત્રમાં જોઈ રહ્યા છો। દક્ષિણ ભારતના મંદિરોની વિશેષતાની વાત કરીએ તો ગોપુરમ તરીકે ઓળખાતા ઊંચા ભવ્ય પ્રવેશદ્વાર માટે આ મંદિરો ખાસ જાણીતા હતા। મિત્રો આપણે આગળ વાત કરીએ મોહમ્મદ ગજની વિશે, તો આપ ચિત્રમાં મોહમ્મદ ગજનીને જોઈ રહ્યા છો જે અફઘાનિસ્તાનના ગજની શહેરનો વતની હતો। આપ અહીં તેનો ભારત આવવાનો નકશો જોઈ રહ્યા છો। મિત્રો ઈસવીસન 1000-1075 દરમિયાન મોહમ્મદ ગજની અનેકવાર ચડાઈઓ કરી હતી। આ મોહમ્મદ ગજની ગજના પ્રાંતનો સુલતાન હતો, તેણે સોમનાથ ઉપર પણ ચડાઈ કરી અને તેમને ખંડેર બનાવેલું હતું। તે સમયે ગુજરાતની અંદર ભીમદેવ સોલંકી નામનો રાજા રાજ કરતો હતો। મિત્રો આ ગજનીના અવસાન બાદ દિલ્હીના તખ્તાની વાત કરીએ તો તેમાં શાહબુદ્દીન ઘોરી નામનો રાજા, તેમનું શાસન મજબૂત થયું હતું। તેણે પણ ભારત ઉપર ઘણીવાર ચડાઈઓ કરેલી હતી। મહારાણી નાયિકા દેવી જેનું આપ ચિત્ર જોઈ રહ્યા છો, તેમને સામે તેમનો પરાજય થયો હતો, તે ભૂલી શક્યો ન હતો એટલે તેણે વારંવાર ભારત ઉપર ચડાઈઓ કરી હતી। આપ ચિત્રમાં પૃથ્વીરાજ ચૌહાણને જોઈ રહ્યા છો જેમનો તેમની સાથે લડાઈ થયેલી અને તેમનો પરાજય થયો હતો। ત્યારબાદ વાત કરીએ કુતુબુદ્દીન ઐબક જે ગાદી ઉપર આવ્યો દિલ્હીની, અને તેણે પણ ભારત ઉપર ઘણી બધી ચડાઈઓ કરેલી હતી। મિત્રો વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vignanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો। મિત્રો આ ઉપરાંત અમારી એન્ડ્રોઇડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈને વિજ્ઞાન વિશ્વ લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો, અથવા તો યુટ્યુબમાં જઈ વિજ્ઞાન વિશ્વ લખી સર્ચ કરી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરશો, અથવા તો ફેસબુકની અપડેટ્સ મેળવવા માટે અમારું ફેસબુક પેજ વિજ્ઞાન વિશ્વને લાઇક કરશો। આભાર મિત્રો।